તો સ્વાગત છે દોસ્તો તમારું નવા અને ફ્રેશ વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છે ભમરગોડા મંદિર વિશે. જી હા દોસ્તો, બરોડા જિલ્લામાં સાવલી તાલુકામાં આવેલું ભમરગોડા મંદિર વિશે ત્યાં જઈને આપણે જાણીશું ત્યાંનો ઇતિહાસ શું છે, કેવી રીતે મંદિર બન્યું અને લોકો શા માટે ત્યાં આગળ દર્શન કરવા માટે જાય છે એ પણ આપણે આ વિડીયોમાં જોવાના છે. શું કહે છે, આપણે વાત કરીએ મેલડીમાંના ઇતિહાસની તો બહુ જૂની વાર્તા છે. એના પહેલાં આપણે જોઈ લઈએ કે ભમરગોડા મેલડી માતાના દર્શન કરવા માટે ઘણા ભક્તો ગયા હશે, પણ તેના રહસ્ય વિશે મોટાભાગના લોકોને ખબર નથી. આપણા દેશમાં ઘણા બધા ભગવાનના મંદિરો આવેલા છે. દરેક મંદિરમાં ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે. દર્શન કરીને તેમાં જીવનના બધા જ દુઃખો દૂર થતા હોય છે. તેવું જ મેલડી માતાનું મંદિર સાવલી તાલુકાના ડુંગરીપુરમાં આવેલું છે. મેલડી માતા હાજરા હજૂર બિરાજમાન છે. ભક્તોની ભીડ ત્યાં ઘણી બધી હોય છે. તો આપણે ઇતિહાસ વિશેના જાણીએ તો વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ભમરગોડા સરોવર આવેલું છે. આ સરોવરની પાળે ઉગતા પોળની દેવી માં મેલડી જોગમાયા સાક્ષાત બિરાજમાન છે. ભમરગોડા સરોવરની પાળે માં મેલડી બિરાજમાન છે અને મેલડી માનું સુંદર મંદિર આવેલું છે જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. દોસ્તો, આ મંદિરની ઇતિહાસની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. લોકકથા અને દંતકથા મુજબ કહેવાય છે કે દેવલોકમાંથી ચાર જોગણીઓ ભ્રમણ કરવા ધરતી પર આવે છે અને ભ્રમણ કરતાં કરતાં આ મંદિરે આવી પહોંચે છે. તે સમયે અહીંયા ચારે તરફ હરિયાળું જંગલ હતું અને નાનકડી તલાવડી હતી. ચારે જોગણીઓ આ જગ્યાને કુંવારી અને પવિત્ર લાગી એટલે અહીંયા મોટું સરોવર બનાવવાનો વિચાર કર્યો, જેથી આજુબાજુના પશુ પંખીઓ તથા પ્રાણીઓને પાણી પી શકે. આમ વિચાર કરીને ચારે જોગણીઓએ ઘોડા પર સવાર થઈ સરોવર ખોદી નાખ્યું અને ફરતે પાળ બાંધી દીધી. સવાર પડતાં પહેલાં તો ત્યાંની મહીસાગર નદીનું પાણી આ સરોવરમાં ભર્યું. ઘોડા પર સવાર થઈને આ સરોવર ખોદી કાઢ્યું હતું. ત્યારથી જ આ સરોવરનું નામ ભમરગોડા પડ્યું હતું. સરોવર બનાવ્યા બાદ ચારે જોગણીઓએ પોતાના મેલ ઉતારીને એક પૂતળું બનાવ્યું. પૂતળું બનાવ્યા બાદ ચારે જોગણીઓ શંકર ભગવાન પાસે જાય છે. શંકર ભગવાનને કહે છે, હે ભોળાનાથ, અમે આ પૂતળું બનાવ્યું છે અને તમે તેમાં પ્રાણ પૂરો. શિવજીએ પૂતળામાં પ્રાણ પૂર્યા. ત્યારબાદ ચારે જોગણીઓ પ્રગટ થયેલી દેવીને પોતાના હીરચીરને સોંપી સરોવરમાં સ્નાન કરવા જાય છે અને જતાં પહેલાં કહેતા જાય છે, આ અમારા હીરચીરને આ સરોવર અને સમગ્ર પંથકની રક્ષા કરવાની છે. જ્યાં સુધી હું સ્નાન કરીને પાછી ન આવું ત્યાં સુધી તમારા સમગ્ર પંથકમાં અને હીરચીરની રક્ષા કરવાની રહેશે. જોગણીએ આ દેવીને પ્રસન્ન થઈને પોતાની શક્તિ અને અસ્ત્રપ્રસ્ત્ર આપે છે અને સાથે આશીર્વાદ આપતા કહે છે, ધરતીના લોકો આ પંથકમાં તમારું મંદિર બનાવશે અને તમને માતા તરીકે પૂજશે. આમ ઉગતા પોળની માં મેળી કહે છે, ભલે દેવીઓ, જ્યાં સુધી આકાશ અને પાત્ર રહેશે ત્યાં સુધી અહીંયા જ હું બેસી રહીશ અને સમગ્ર જગતનું કલ્યાણ કરીશ. આ સમય જતાં ઉગતા પોળની મેળી માં મેળીનું મંદિર બને છે અને સમય જતાં વાલ નથી લાગતી. ત્યાં લાખોની સંખ્યામાં ઘોડા પર ઉમટે છે અને દર્શન કરીને બધા પોતાની મનોકામના પૂર્ણ કરે છે. આમ જે લોકોને સંતાન પ્રાપ્તિનું દુઃખ હતું એ તમામ લોકોના દુઃખ દૂર કર્યા અને મંદિરે દર્શનમાં આવતા ભક્તોને હસતા મોઢે ઘરે પરત મોકલે છે. તો અહીંયા આગળ ખાસ કરીને જ્યારે સંતાન પ્રાપ્તિનું દુઃખ હોય ને એ લોકો ખાસ એકવાર વિઝિટ કરવી જોઈએ અને દર્શને આવવું જોઈએ. તો અહીંયા સંતાન પ્રાપ્તિનું સુક્ત પ્રાપ્ત થઈ જાય ત્યારે લોકો મેલડી માતાના મંદિરમાં આવીને તેમના બાળકોના ફોટા લગાવતા હોય છે, માતાજીને દર્શન કરતા હોય છે અને આ મંદિરમાં મેલડી માના દર્શન કરવા માટે ઘણા લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. દર્શન કરીને તેમની બધી ઈચ્છાઓ અને મનોકામના પૂર્ણ કરતા હોય છે. મેલડી માતા આ મંદિરમાં બીજા દેવી દેવતાઓની પણ મૂર્તિઓ બિરાજમાન કરવામાં આવી છે. આ મંદિરમાં ફૂલબાઈનું અને ભમરગોડાનું પણ મંદિર આવેલું છે, તેથી આ મંદિરમાં ભક્તો દૂર દૂરથી મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે.
તો દોસ્તો અહીંયા આવવા માટે તમારે સૌથી પહેલાં તો સાવલી આવવું પડશે, અને સાવલીથી નજીક જ આ મંદિર આવેલું છે. તો અહીંયા આવવા માટે તમારે પ્રાઇવેટ વ્હીકલથી પણ આવી શકો છો, અને એસટી મારફતે પણ અહીંયા આવી શકો છો. સો દોસ્તો, આઈ હોપ કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો જરા પણ સારો લાગ્યો તો એક લાઇક કરી લેજો, અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, કોમેન્ટમાં જય માતાજી, જય મેલડીમાં લખવાનું ના ભૂલતા.